નમસ્તે મિત્રો, આજે આપણે એક વ્યક્તિ સાથે વાતચીત કરવા ભેગા થયા છીએ. એમનું નામ છે હસમુખભાઈ મેવાડા. હા, તમે સાચું ઓળખી ગયા. જે આપણે એપી મિનિટ .com વાત કરી હતી તેના જ ફાઉન્ડર હસમુખભાઈ મેવાડા સાથે આજે આપણે વાતચીત કરીશું. એમની આ જર્ની એપી મિનિટ ભવિષ્યમાં ક્યાં સુધી જવાનું છે અને આ એમની જર્ની કેવી રીતે રહી એની સાથે આપણે એની લીધે આપણે વાતચીત કરીશું આજે. તો હસમુખભાઈ મેવાડા, થેન્ક યુ મિત્રો, અને આપ સર્વેને મારા હસમુખ મેવાડા કેવિનભાઈ અને અમારી ટીમ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે જેમ કેવિનભાઈએ પૂછ્યું કે એપિન મિનિટની જર્ની કેવી રીતે શરૂ થઈ અને એનો ઉદ્દેશ્ય શું, તો ત્રણેક વર્ષ પહેલાં એક વિચાર આવ્યો કે દુનિયામાં કયા કયા પ્રોબ્લેમ્સ છે અને એમાં મધર ટેરેસાએ બહુ સારું કહેલું કે કોઈ પણ એક પ્રોબ્લેમ તમે લઈ લો અને એને દૂર કરવાનો પ્રયત્ન કરો. તો રિસર્ચ કરતાં કરતાં એવું લાગ્યું કે બિઝનેસમાં આપણે વધારે સારી રીતે લોકોને હેલ્પ કરી શકીએ. એમાં પણ બિઝનેસમાં હવે કયો પ્રોબ્લેમ એવો છે કે જેનાથી ઘણા બધા લોકોને ફાયદો થઈ શકે છે એ પ્રોબ્લેમ દૂર કરવાથી. તો રિસર્ચ કરતાં કરતાં એવું લાગ્યું કે 70% થી લઈને 80% લોકો સાથે હજુ વેબસાઇટ, મોબાઈલ એપ્લિકેશન, ઓનલાઈન એ લોકો થઈ શકે અને એમને ઓનલાઈન બિઝનેસ મળે, પ્રેઝન્સ મળે, ગ્રાહકો આવે, એના માટેની વ્યવસ્થા હજુ એમની પાસે બાકી છે. તો રિસર્ચ પછી એવું લાગ્યું કે આપણે કંઈક આ ફિલ્ડમાં કંઈક કામ કરીએ અને જે એક સેવા સ્વરૂપે હોય કે એમાં આપણે એફોર્ડેબલ પ્રાઇસ કંઈક કસ્ટમર પાસેથી લઈએ, કસ્ટમરનો પ્રોબ્લેમ ઓનલાઈન થવાનો દૂર થાય અને સાથે સાથે આ સોફ્ટવેર જે લોકો બનાવે એમને જોબ મળી રહે. એટલે કે બે ઉદ્દેશ એક સાથે ક્લિયર થાય, બિઝનેસીસને ઓનલાઈન થઈ શકે એટલે કે એને ગ્લોબલ કસ્ટમરો મળી શકે અને સાથે સાથે જે આપણે ભારતમાં અત્યારે જે જોબનો એમ્પ્લોયમેન્ટનો પ્રશ્ન છે એમાં પણ આપણે સારું એવું કન્ટ્રીબ્યુશન કરી શકીએ. એટલે કે એક સાથે સમાજના બે પ્રોબ્લેમો દૂર થાય અને આપણે કંઈક કન્ટ્રીબ્યુશન સારું એવું કરી શકીએ, એના માટે આની શરૂઆત થઈ. પછી એવું લાગ્યું કે એપિન મિનિટ તો કે મોસ્ટ એફોર્ડેબલ બનાવીએ, ઓટો જેટલું થઈ શકે એટલું ઓટો બનાવીએ અને એની સાથે સાથે આપણે એમાં મેન્યુઅલી જે ભારતમાં આપણે એમ્પ્લોયમેન્ટની જરૂર છે અને મેન પાવર વધારે છે, તો ભારતનો મેન પાવર આખી દુનિયાના કામમાં કેવી રીતે આવે એનો આ એક પ્રયત્ન છે કે કંઈક ઓટોમેટિક હોય અને સાથે કંઈક મેન્યુઅલી હેલ્પ કરતા હોઈએ. તો આપણો મેન પાવર જે દુનિયામાં સસ્તો, સારો, સમજદાર અને યંગ જે મેન પાવર છે એના થકી દુનિયામાં જેટલું સોફ્ટવેરનું કે ટેકનોલોજીનું કામ આ ક્ષેત્રમાં રહેલું છે એ ક્ષેત્રમાં આપણે એને એની નીડ પૂરી કરીએ અને અહીંયાના લોકોને જોબ મળે. યસ, ખૂબ સરસ હસમુખભાઈ. જેમ હસમુખભાઈ જણાવ્યું કે એપિનમી .com એ એક ખાલી વેબસાઇટ નથી, એ વેબસાઇટ પાછળ આખા ઉદ્દેશ્ય છે અને તેના થકી આપણા ભારતના, આખી દુનિયાના ગમે તે લોકો પોતાના બિઝનેસને ઓનલાઈન મૂકી શકે છે, પોતાની વેબસાઇટ ક્રિએટ કરી શકે છે. ઓકે, વેબસાઇટ જાતે ક્રિએટ કરી શકે છે એવું આખું એક ટૂલ છે. એમાં ક્યારે પણ ચેન્જ કરવા હોય તો વિધાઉટ કોડિંગ, જે પ્રોગ્રામિંગનું નોલેજ છે એના વગર એમાં ચેન્જ કરીને પોતાની વેબસાઇટ, અને આપણે વાત કરી તેમ ઈ કોમર્સ ફેસિલિટી સાથે અત્યારે બધી જ વસ્તુ ઓનલાઈન મળી રહી છે, તો તમે તમારી દરેક પ્રોડક્ટને સર્વિસને ઓનલાઈન એના રેટ સાથે ત્યાં મૂકી શકો. તેના કારણે કોઈ પણ ગ્રાહક છે એ ડાયરેક્ટ ત્યાં આવીને એની ડિટેલ ચેક કરીને એને ખરીદી શકે. ખૂબ સરસ. હવે આપણે એ વાત જાણીએ હસમુખભાઈ પાસેથી કે આનું લોંગ ટર્મ વિઝન શું છે. અત્યારે આપણે 2019 છીએ, તો એ 3 વર્ષથી મહેનત કરીને આ સ્ટેજે પહોંચ્યા છે કે આપણે એક પબ્લિકલી રેડી છે, તો હવે આગળના 5 વર્ષ કેવા રહેશે અને તમે એને એ જે 5 વર્ષનું શું વિઝન જોવો છો એપિનમી .com? યસ, થેન્ક યુ કેવિનભાઈ. એક તો આપણે બહુ સરસ વાત કરી કે બિઝનેસીસમાં વેબસાઇટ, મોબાઈલ એપ્લિકેશન, ડિજિટલ માર્કેટિંગ અને ઈ કોમર્સ આ બધી સર્વિસો અમારી બહુ સારી રીતે અમે આપી રહ્યા છીએ. તો આ સર્વિસોની જે મિનિમમ રેન્જ બજારમાં શરૂ થાય છે એ 25,000 રૂપિયાથી લઈ અને ભારતીય બજારમાં
રૂપિયા 2 લાખથી લઈ અને 5 લાખ સુધીની અલગ અલગ કસ્ટમાઇઝેશન ઉપર એની કિંમતો રહેલી છે. આપણે શું કર્યું કે એના કરતાં બહુ ઓછી કિંમત એટલે કે 1/5 ભાગની કિંમતે આ કામ શક્ય બની શકે એના માટેનું આપણે છેલ્લા 3 વર્ષની મહેનતમાં એ શોધી કાઢ્યું અને એનું સોલ્યુશન બધા બિઝનેસને આપી રહ્યા છીએ. હવે આના ભાગ સ્વરૂપે જે ક્રિએશન થઈ રહ્યું છે તો 2020 સુધીમાં મિનિમમ 100 લોકોથી લઈ અને 200 લોકોને એમ્પ્લોયમેન્ટ અને 2025 સુધીમાં 1,000 લોકોને આમાંથી જોબ મળે એ વિઝન છે. અને આ 1,000 લોકો એ 1 લાખ બિઝનેસીસને હેલ્પ કરતા હોય ડિજિટલી ક્ષેત્રમાં, એટલે કે એમની પ્રેઝન્સ બનાવવામાં, એમનું બ્રાન્ડ બનાવવામાં, એમને કસ્ટમર લાવી આપવામાં અને એમના બિઝનેસના ગ્રોથ માટે. ધારો કે અત્યારે અમારા ઘણા બધા કસ્ટમર એ ગ્લોબલી વેપાર કરી રહ્યા છે અને એમાંથી એમને લાભ મળી રહ્યો છે. તો એ જ રીતે અત્યારનો જે સમય છે કે ઓછા ખર્ચામાં માર્કેટિંગ કરવું એનું એક સોલ્યુશન પણ આ છે ડિજિટલ, કે સૌથી ઓછા ખર્ચામાં માર્કેટિંગ કરીને ધારો કે અમદાવાદની પ્રોડક્ટ્સ હોય તો અમદાવાદની પ્રોડક્ટ્સ એ ખાલી અમદાવાદ ક્ષેત્રમાં ના વેચાય પણ એ દુનિયાના ગ્લોબલ માર્કેટમાં વેચાઈ શકે અને આપણે માત્ર ડિલિવરી પોર્શન્સથી એડ કરીને એને આરામથી ત્યાં સુધી પહોંચાડી શકીએ. તો આપણા એન્ટરપ્રિન્યોરને હેલ્પ મળી રહે એના માટે આપણે વધારે ક્વોલિટી એમને મળી શકે એના માટે ડે ટુ ડે કટિબદ્ધ છીએ અને એ દિશામાં આગળ વધી રહ્યા છીએ. તો પહેલો તો આપણો જે એમ્પ્લોયમેન્ટનો ગોલ છે 2025 સુધીમાં એ 1,000 સ્કૂલથી લઈ અને જે કોલેજમાં એજ્યુકેશન પાસ કરે છે એવા એન્ટરપ્રિન્યોરને હેલ્પ કરી, સ્ટુડન્ટ્સને હેલ્પ કરી અને એમને એન્ટરપ્રિન્યોર બનાવવા, એ એક મિશન છે. થેન્ક યુ. ખૂબ સરસ મુખભાઈ, તમે તમારો જે લોંગ ટર્મ વિઝન શેર કર્યો તેનાથી વધારે ક્લેરિટી આવી અને કેવી રીતે આ કામ આગળ થઈ શકે છે. મિત્રો, વધુ એક વાત જાણી આપણે શું પાસેથી કે અત્યારે લોકો ઓનલાઈન કામ કરે છે, ઓનલાઈન કામ કરે છે એટલે ઓનલાઈન પૈસા કમાય છે, એટલે કોમ્પ્યુટર ખાલી એમની પાસે હોય, ઇન્ટરનેટ હોય એનાથી જ તેમની સ્કિલ થકી જે આપણું ડે ટુ ડે રૂટીન છે, મંથલી જે આપણા એક્સપેન્સ હોય જે કવર કરી એટલી ઇન્કમ જનરેટ કરે છે. તો એપિન મિનિટ એક નવો પ્રોગ્રામ લાવી રહ્યું છે જેનું નામ છે એપિન મિનિટ એફિલિએટ પ્રોગ્રામ. તો આ પ્રોગ્રામ થકી જે ઇન્ડિવિજ્યુઅલ ડેવલપર છે, ડિઝાઇનર છે કે જે લોકો ઇવન પાર્ટ ટાઈમ પણ ખાલી કોમ્પ્યુટરમાં બેઝિક કોમ્પ્યુટર નોલેજ જાણે છે એ લોકો પણ આ ટૂલથી ઇન્કમ જનરેટ કરી શકશે અને જેમ જેમ આમાં આગળ વધે તો સારી ઇન્કમ પણ જનરેટ કરી શકે છે. પણ એક એવું માધ્યમ એપિન મિનિટ લાવી રહ્યું છે કે જેના થકી તમે એઝ એ જોડાવ અને એમાં વર્ક કરીને ફાઇનાન્શિયલી પણ બેનિફિટ થઈ શકો. તો આ ટૂલ વિશે થોડી માહિતી મેળવીએ. નજીકના સમયમાં જ આ ટૂલ લોન્ચ થવાનું છે, જ્યારે પણ લોન્ચ થશે ત્યારે અમે ફરી મળીને એની ડિટેલમાં વાત કરીશું. પણ ખાલી એની રૂપરેખા જાણીએ કે એપિન મિનિટ એફિલિએટ પ્રોગ્રામ શું છે. હા કેવિનભાઈ, એપિન મિનિટ એફિલિએટ પ્રોગ્રામ એટલે કે જે લોકો, જે મિત્રો કોઈક જગ્યાએ કામ કરી રહ્યા છે અથવા તો જે સ્ટુડન્ટ્સ લોકો અત્યારે ભણી રહ્યા છે અને એમની પાસે દિવસના 2-3 કલાક મિનિમમ સ્પેર હોય, તો એમની પાસે જે સ્પેર સમય છે વધારાનો, એ સમયમાં માત્ર મોબાઈલ જેવા સાધનનો ઉપયોગ કરીને અને સાથે ઇન્ટરનેટની મદદથી એ લોકો એપિન મિનિટને લોકોને જે જરૂર છે ત્યાં સુધી પહોંચાડે, એટલે કે એપિન મિનિટનું માર્કેટિંગ કરે અને સારા શબ્દોમાં લોકોને હેલ્પ મળે એના માટે સાથે એક ટીમનો ભાગ બને, એની અવેજ સ્વરૂપે એમને દરેક સેલ્સ ઉપર આપણે 20-25% એફિલિએશન એમને ચાર્જ આપી રહી છે. એટલે કે 10,000 રૂપિયાની કે 15,000 રૂપિયાની વેબસાઇટ અને એપ્લિકેશન વેચે તો એમને મિનિમમ દરરોજના 2,000થી લઈને 2,500 રૂપિયા એમને કમાવા મળી જાય. તો માત્ર 2 કલાક કામ કરીને જો એક પણ સેલ્સ દિવસનું જનરેટ કરે ને તો એમને 2,000 રૂપિયા પોતાના સ્થળે બેઠા બેઠા પોતાના કલાકે કામ કરીને અને દુનિયાનું સૌથી સહેલું અને સારું કામ કરીને અને કોઈકને મદદ કરીને, કે અત્યારે જે વેબસાઇટ એપ્લિકેશન્સ સારી ક્વોલિટીની એ 30-40-50 હજાર રૂપિયાથી શરૂ થાય છે, એ કોઈકને 10,000 રૂપિયામાં આપીને એની પણ હેલ્પ કરીને અને સાથે એફિલિએટ પ્રોગ્રામમાં આપણને પણ 2-2,500 રૂપિયા મળતા હોય તો
આપણી પણ હેલ્પ થાય છે, સાથે એપિનમેન્ટમાં રહેલા ડેવલપર અથવા જે લોકો જોબ કરે છે એ લીડર મિત્રોને એમની પણ જોબ મળે, આ ત્રણ કામમાં આપણે હેલ્પ કરી શકીએ છીએ. અને જેમ કેવિનભાઈએ કહ્યું એ રીતે અત્યારે આપણો ઓફલાઈન એફિલિએટ પ્રોગ્રામ બહુ સક્સેસફુલી ચાલી રહ્યો છે, જેને બહુ નજીકના સમયમાં એટલે કે અઠવાડિયા 10 દિવસની અંદરમાં અમે એને ઓનલાઈન એફિલિએટમાં કન્વર્ટ કરી રહ્યા છીએ, જેથી આવા 1,000 થી લઈને 10,000 લોકો પોતાના સમયે, ઇવન લેડીઝ પણ એટલે કે વુમન પાવર પણ પોતાના સમયે આ એફિલિએશન જનરેટ કરી અને મહિને મિનિમમ 10 થી 15,000 રૂપિયા આરામથી અર્નિંગ કરી શકશે. એના માટે માત્ર 1 કે 2 મહિના એમને શીખવાની જરૂર છે, પછી આપોઆપ એ લોકો જનરેટ કરી શકશે. અને અમારા પ્રોગ્રામમાં અત્યારે 10મું ધોરણ ભણેલો ઓમ ચૌહાણ એ મહિને 10 થી 15,000 રૂપિયા મિનિમમ જનરેટ કરી રહ્યો છે, અને એ 10મું ધોરણ ભણ્યા પછી એ પોતે એન્ટરપ્રિન્યોર અને આ રીતનું લોકોને હેલ્પ કરી રહ્યો છે. તો આપ પણ આવા ઘણા મિત્રો છે કે જેના રેફરન્સો તો હોય જ છે બિઝનેસમાં, તો એવા 2-5 મિત્રોને હેલ્પ કરીને ઘણું બધું કરી શકે છે. તો આવો એપિનમેન્ટના એફિલિએટ પ્રોગ્રામમાં જોડાઓ, તમારું સ્વાગત છે, અને વધુ માહિતી અમે તમને આવતા અંકે આપીશું. ખૂબ સરસ. મિત્રો, આપણે સાંભળ્યું હોય છે કે ઘણા માણસની એવી ચાવી મળી જાય કે એનું બધું કામ થવા માંડે, એને રસ્તો મળી જાય કે મારે શું કરવું છે, પણ મોટો માણસ એ જ છે કે જે આ રસ્તો બીજાને શીખવાડે. ખાલી મોટા બની જવું એ એક વાત છે, પણ લોકોને જોડવા, લોકોને એ રસ્તો શીખવાડી દેવો કે જે રીતે આપણે કર્યું છે, અને લોકોને સપોર્ટ કરો એ પણ ખૂબ મોટી વાત છે. ત્યારે જ આખું મોટું જૂથ એક મોટી વાત ત્યારે જ બને છે જ્યારે આપણે લોકોને એમાં જોડીએ છીએ. તો આ એપિન મિનિટ એફિલિએટ પ્રોગ્રામ પણ કંઈક એવો જ છે. જેવી રીતે એની વધારે માહિતી આવશે હું શેર કરતો રહીશ તમારી સાથે. હવે આપણે છેલ્લી વાત જાણી હસમુખભાઈ પાસેથી કે એમણે ભણતર શું કર્યું અને દરેક ભણતર પછી એમને શું અનુભવ થયો અને આખી જર્નીમાં શીખવાનું લર્નિંગ પોઈન્ટ એમનું શું શું રહ્યું, એની વિશે જરાક આપણે માહિતી મેળવીએ. હા કેનભાઈ, મારું ભણતર જે આમ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન કહેવાય એ બેચલર ઓફ એન્જિનિયરિંગ ઇન પ્લાસ્ટિક ટેકનોલોજી 2000ની સાલમાં મેં પાસ આઉટ કર્યું LD એન્જિનિયરિંગ અમદાવાદ કોલેજથી. હવે આ થયું એક એકેડેમિક કેરિયર, પણ ખરું હું જે ભણ્યો ને એ મનુષ્ય જીવનમાં આપ બધાની વચ્ચે રહીને અને ખરા પ્રેક્ટિકલ અનુભવથી શીખ્યો, અને એમાં પ્રભુ કૃપા એવી થઈ કે મને સારા સંતો, મહાન માણસો અને એમના જીવનમાંથી ઘણું બધું શીખવા મળ્યું. અને એ લોકોએ જે કહેલું છે કે હેલ્પ કરો, સેવા કરો, બની શકે એટલી કોઈની સાથે શેર કરો, એને ગીવ કરો અને એ રસ્તે આગળ ચાલો, તો અંદર પણ મજા આવશે અને બહાર પણ મોટું ક્રિએશન થશે, અને એ ક્રિએશનનો લાભ આ માનવ સમુદાય સુધી પહોંચે, એટલે કે એમાં વિન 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 બધાનું આવી જાય, એટલે કે સ્ટુડન્ટ્સનું આવી જાય, એન્ટરપ્રિન્યોરનું આવી જાય, સાથે જે લોકો એફિલિએશન થાય એમનું આવી જાય, અને ઘણું બધું આના થકી સામાજિક વેલ્યુઓ, હ્યુમન વેલ્યુઓ ક્રિએટ થાય. એટલે મારું ખરું એજ્યુકેશન જો કેવિનભાઈ આપને કહું ને તો મને આ સમુદાયમાંથી મળ્યું છે, આ મસ્ત સમુદાયમાંથી ઘણું લર્નિંગ મળ્યું છે, અને હું એનો ખૂબ જ આભારી છું કે આટલું પાવરફુલ લર્નિંગ મને ઓછા સમયમાં, અને હવે મારું બાકીનું જીવન જે છે એ આ જ મિશનને આભારી છે, અને જેમ જેમ મિશન જશે એમ વધુ માહિતી અમે આપને આપતા જઈશું. ખૂબ સરસ. જેમ હસમુખભાઈ કીધું કે એમનું કોલેજ એજ્યુકેશન એ પ્લાસ્ટિક એન્જિનિયરિંગમાંથી હતું, પછી એમને જે આગળ જીવનમાં જે જે રાહ મળતી ગઈ એ પકડતા ગયા, અને અત્યારે એક આવું સરસ ઇન્ડિયન એવું પ્લેટફોર્મ બનાવ્યું છે કે જેમાં વેબસાઇટને એવું બની શકે. મિત્રો, આપણે સમાજમાં સ્ટિગ્મા હોય છે કે તમારું એજ્યુકેશન આ છે, તમે આ કામ કરો છો, પણ એવું નથી. એજ્યુકેશન એ માત્ર એક શરૂઆત છે જાણવાની. દુનિયામાં કોઈ લિમિટ નથી, કોઈ એક તમે બ્રાન્ચ પકડી એટલે એવું કોઈ લિમિટેશન નથી કે તમે આખી જિંદગી એ જ કામ કરશો. એ ખાલી શરૂઆત છે. આગળ જીવન જ આપણે રસ્તા બતાવતા જાય છે, એવા લોકો મળે છે, એવા અંદરથી જ વિચાર આવે છે કે આપણે એકચ્યુઅલી આપણો જન્મ શું કામ થયું છે અને આપણે શું કામ કરવાનું છે. તો તમે પણ તમારા જીવનમાં આવી રીતે રોકાતા નહીં, તમને જે અંદરથી ફિલિંગ આવે, કામ કરવાની મજા આવે, એમાં કામ ચાલુ રાખજો. રસ્તો ગમે તે મળી જ જશે, લોકો પણ સાથે જોડાતા જ જશે અને કારવો પણ બનતો જ જશે.
તો આજના પ્રોગ્રામનો હવે આપણે અંત લાવીએ. છેલ્લો એક જ વાત કહીશ કે હસમુખભાઈ આમ તો આ કંપનીના ફાઉન્ડર છે, પણ આમ હું એમને મિત્રની દ્રષ્ટિએ જો તે ખૂબ પોઝિટિવ માણસ છે. એમની પાસેથી ખરેખર ઘણું બધું શીખવા જેવું છે. આ જીવનમાં ઘણા લોકોને, ઘણા સંતોને મળ્યા છે. એમનો નિચોડો જ્યારે હું એમને મળું તો એ મને કહેતા હોય છે, અને ખૂબ સારા રીડર પણ છે, ઘણી બધી ચોપડીઓ એમણે વાંચી છે. તો તમને પણ ગમે ત્યારે ભવિષ્યમાં હસમુખ મેવાડાને સાંભળવાનો મોકો મળે તો જરૂર સાંભળજો. દર વખતે એમની પાસેથી કંઈક ને કંઈક નવું જાણવા જેવું છે, અને આપણે પણ કંઈક ને કંઈક નવું શીખતા રહીએ અને સાચી વસ્તુ એ શેર કરતા રહીએ. સોશિયલ મીડિયાનો જમાનો છે, આપણે જે પણ કંઈ કામ કરતા હોય એમાંથી સારી વેલ્યુ હોય એ ઇન્સ્ટન્ટલી એને શેર કરતા જઈએ તો ખરેખર ખૂબ સરસ બધાનું ભલું થઈ શકે એવું છે. તો આપણે હવે આ પ્રોગ્રામનો અંત લાવીએ, બરાબર હસમુખભાઈ? યસ. અને કોઈ પણ મિત્રોને પોતાના જીવનમાં જ્યાં અટકે, એટલે કે કંઈક એનર્જીની જરૂર હોય, રાઈટ, માનસિક કોઈ પ્રશ્નો પૂછવા હોય અને એમાંથી રસ્તો શોધવો હોય, તો જરૂર મારો અને કેવિનભાઈનો કોઈ પણ ક્યારે પણ કોન્ટેક કરી શકે છે. અને સમાજને જે પાછું મળી શકે એમાં હું અને કેવિનભાઈ આપને જરૂર પોઝિટિવ રીતે મદદ કરીશું. થેન્ક યુ. ખૂબ સરસ એક ઓમકાર સાથે આપણે આ વાર્તાલાપનો અંત લાવીએ. અસ્તુ.